હેલો ગાઈસ, હું છું કર્તવ્ય. આપણે ઘણા દિવસો પછી મળ્યા અને અત્યારે ઉનાળાનો વેકેશન હાલી રહ્યું છે, બધાને રજા છે એટલે હું ફરવા આવ્યો છું અમદાવાદ. અત્યારે અમદાવાદ છું અને કાલે સવારે નીકળું છું માઉન્ટ આબુના પણ મારા વિડીયો આવશે. તો અત્યારે તો અમદાવાદ છું. અમદાવાદના મેં વિડીયો પણ મૂક્યા, અમદાવાદની આ વાસ્તુશાસ્ત્રનો વિડીયો મૂક્યો. અત્યારે અમદાવાદમાં કહું ને તો મૂંગી હોટલ રેસ્ટોરન્ટ છે, જ્યાં અમે ખાવા આવ્યા છે. ક્રીમ સ્પૂન એ હોટલનું લુક દેખાડીશ. કે તમે ખાવાનો સ્વાદ કેવો હોય તો નથી ખબર, જે વેઇટિંગ છે, પણ એનું જેવું આમ દ્રશ્ય છે, આહા મન હરી લીધું એવું મસ્ત એનું દ્રશ્ય છે એનું. તો ગાઈસ આપણે જોઈએ એનું કેવું મસ્ત દ્રશ્ય છે અને કેવું એનું જમવાનું છે. જો સારું હશે જમવાનું તો તમે પણ અહીંયા આવજો, હું તમને લિંક મોકલી દઈશ. તો ગાઈસ આ છે ક્રીમ સ્પૂન્સ ગાર્ડન રેસ્ટોરન્ટ. અહીંથી જવાનો રસ્તો જ છે. ગાર્ડન રેસ્ટોરન્ટ એટલે ગાર્ડન છે, બહુ સારું જ છે, એમાં કંઈ ના નહીં. વાવ, સારું જ છે એમ તો લુક. પબ્લિક પણ એટલું છે, કાર ઉપર કાળું છે. બહુ મોટી હોટલ છે, બહુ મોટું રેસ્ટોરન્ટ છે. અહીંયા બહાર જમવાનું છે, અંદર પણ છે. આ ગાર્ડન રેસ્ટોરન્ટ. હવે હું મારી બેન્ચ ઉપર વહી જાઉં, મારી જગ્યા ઉપર, મારી ડાઇનિંગ ઉપર વહી જાઉં. તો ગાઈસ બહુ મસ્તીનું જ છે. હું મારી ડાઇનિંગ ઉપર વહી જાઉં. ડાઇનિંગ નંબર આમાં ગોતવો પડે, પહેલી વાર આવ્યા એક તો ગોતી લઈએ. ડાઇનિંગ છે. તો ગાઈસ ટેબલ તો ચડી ગયું, પણ ટેબલ જોરદાર છે. પાસ કરો. ખાટલો કાઠિયાવાડી સ્ટાઇલ ખાટલાની અને ઉપર ટેબલ. વાહ, કાઠિયાવાડી સ્ટાઇલ અને અત્યારની સ્ટાઇલ બેનું મિક્સર છે, જબરદસ્ત જોરદાર. જોઈએ મંગાવ્યું હે જમવાનું શું આવે આપણી, હવે જોઈએ પછી તમને કહું. કેવું ઇસ્કોન અમારે આવ્યું હતું, ઇસ્કોન નજીક જ થાય, પણ જો ઇસ્કોન આવતું હોય ને પછી ગીતા મંદિર જતી હોય ને પછી રાણી આવતી હોય ને તો ઇસ્કોન ઉપરે. હા સૌ ગ્લાસ લઈ લે. ये मोड़ी सब्जी हाँ हाँ तू एमा पनीर वाળું वाह, क्या धुआड़ा निकल रहा है, मस्त ना धुआड़ा काटे है एकदम. ना इसमें डाल दो दोनों. जो જોઈને તો કંઈક આમ વિચિત્ર લાગે છે, એકદમ નવીન આઈટમ. ચાખીને આવે પછી ખબર પડે શું હે. ચાખી આવે. नाम से सिलसिला तो इधर हो गया ना आपको सब तो आगे लेते जाऊंगा साथी रोटी नहीं मैं दे दूं हां रोटी दे दो ना सुपर. अभी तो ये चीज लगान रोटी
આવી મમ્મી જોઈ માને મસ્ત સિઝલર નામ રોટી આવી તમારે શું થયું જોરદાર રોટી સિઝલર ચાર કીધા ખાજો તમે આવજો ખાવા તમે મારી સામે કરો હું બોલીશ સિઝલર હા હા ચાર કીધા અત્યારે મને ગરમ પાણી છે હાથ ધોવાય બહુ મોટી સુવિધા આપે છે તો ગાઈસ તમે રેસ્ટોરન્ટ જોઈ જમવાનું જોયું મને તો બહુ ગમ્યું બહુ સારું હતું હજી પેટ ભરાઈ ગયું મન નથી ભર્યું એવું ખાવાનું મન છે જો તમે આ રેસ્ટોરન્ટ ગમ્યું હોય આ ખાવાનું જોઈએ સિસ્ટમ કેવી મસ્ત છે છેલ્લે એ પોતે પોતાના ગરમ ગરમ હાથ ગરમ પાણીથી હાથ ધોવડાવતા હતા મસ્ત સિસ્ટમ હતી મારે અહીં પાછું મને આવવાનું છે ક્રીમ સ્પૂન ગાર્ડન રેસ્ટોરન્ટ અમદાવાદ ગોટા આગળ જોરદાર છે મારે પાછું આવવું છે જો તમે મારો વિડીયો ગમ્યો હોય તો મારી વિડીયોને લાઈક કરો શેર કરો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો બાય બાય નમસ્કાર